हेलो फ्रेंड्स, हूँ छूँ विशाल और 1410 एकेडमी में आप सर्व दोस्तों हार्दिक स्वागत है। तो चर्चा करवानी है आज આપણે આધુનિક ભારતમાં ગુજરાત વિશે અને ક્વેશ્ચન છે આપણો સ્વતંત્ર ભારતમાં પરતંત્ર રજવાડા કે જેના અંતર્ગત મેં તમને ગઈકાલે આપણી ટેલિગ્રામ ચેનલમાં જે ક્વેશ્ચન પ્રોવાઈડ કર્યો તો મેઇન્સને અનુલક્ષીને મે બી પૂછાઈ શકવાની શક્યતા હોઈ શકે છે। ઓકે, તો આધુનિક ભારતમાં ગુજરાતનું સ્થાન અને સ્વતંત્ર ભારતમાં પરતંત્ર રજવાડા। ઓકે, જ્યારે જ્યારે આપણા માઇન્ડમાં ગુજરાત અને એના રજવાડા વિશે સ્થાન આવે તો આપણને એક ચોક્કસ એરા યાદ આવી જવું જોઈએ। કયો એરા? તો કે ગુજરાતમાં જે મહાગુજરાત આંદોલન થયું હતું તેનો એરા। તો હવે ગુજરાત જે આધુનિક ગુજરાત છે, પરતંત્ર રજવાડા છે અને મહાગુજરાત આંદોલનને શું લેવા દેવા, તો સમજીશું આપણે ટૂંકા સમયમાં। એની પહેલાં આપણે થોડો કન્સેપ્ટ સમજી લઈએ કે આપણે જ્યારે કોઈ પણ બાબતને સમજતા હોય, પછી કોઈ રેવોલ્યુશન હોય, કોઈ પણ પરિસ્થિતિ હોય, ક્રિટિકલ પોઈન્ટ અથવા તો કોઈ એવા સંજોગો હોય કે જેના કારણે બદલાવ આવવાનો હોય, તો આ બદલાવ આવે છે એ કોઈ પણ સ્થળે આવે છે। એ સ્થળે ખાલી બદલાવ મહત્વનો હોતો નથી, બદલાવની સાથે સાથે જે આજુબાજુમાં થયેલી ઘટનાઓ પણ એટલી જ ઇમ્પોર્ટન્ટ હોય છે। સપોઝ કે જ્યારે ગુજરાતમાં કોઈ વ્યક્તિનું શાસન હતું, એ સમયગાળા દરમિયાન દિલ્હીમાં કોઈ બીજા વ્યક્તિનું શાસન હતું, દિલ્હી કંઈ શૂન્યાવકાશમાં નહોતું, અને એ સમયગાળા દરમિયાન ઇંગ્લેન્ડ અથવા તો કહી શકાય કે જે પશ્ચિમી દેશો છે એમાં ક્રાંતિઓની શરૂઆત થઈ હતી, રાઈટ। તો કોઈ પણ સ્થળ છે પોતે સ્થિર રહેતું નહોતું, દરેક જગ્યાએ કંઈક ને કંઈક પ્રવૃત્તિઓ ચાલુ હતી। તો એ જ પ્રમાણે કહી શકીએ કે આધુનિક ભારતમાં ગુજરાતનું સ્થાન તો સ્વાભાવિક વસ્તુ છે કે એ સમયે જ્યારે આધુનિક ભારતના આપણે સમયગાળો ગણ્યો છે તો એ સમયગાળો ગુજરાતને પણ આધુનિક ગુજરાતનો સમયગાળો કહી શકાય। તો બસ એ આધુનિક ગુજરાતનો એક ટોપિક છે અને કહીએ છીએ આપણે મહાગુજરાત આંદોલન। મહાગુજરાત આંદોલન સ્પેશિયલી જોઈન્ટ છે પહેલાં તો કે જે રજવાડા સાથે। તો અહીંયા તમને ક્વેશ્ચન થશે કે મહાગુજરાત આંદોલન રહ્યું, મહાગુજરાત આંદોલન તો સ્પેશિયલી ગુજરાતને ભાષાવાર રાજ્ય બનાવવા માટેનું એક ચોક્કસ પ્રકારનું આંદોલન છે। તો અહીંયા રજવાડા કેમ મહત્ત્વના છે, તો અહીંયા આપણે ખાસ મેન્શન કરવાનું કે જ્યારે જ્યારે ભારત આઝાદ થાય છે તો ભારત સંપૂર્ણ આઝાદ થયું નથી હોતું। આપણે જાણીએ છીએ કે એક રજવાડો છે કે જેને પોતે કહી શકાય કે એને જોઈન્ટ કરવામાં જે સરદાર પટેલ અને અન્ય સ્વાતંત્ર્ય સેનાનીઓ ખૂબ જ મહત્ત્વનો ફાળો ભજવ્યો, તો તેની અમુક જે રજવાડાઓ રહી ચૂક્યા હતા એમાં કેટલીક પ્રોબ્લેમ્સ સર્જાઈ હતી, તેના કારણે ધીમે ધીમે પછીથી રજવાડાઓ સ્વતંત્ર બને છે। ઓકે, તે પ્રકારની ચર્ચાઓ રહેશે। ઓકે, તો મહાગુજરાત આંદોલનનો આ એક ટોપિક છે ને મહાગુજરાત આંદોલનનો ટોપિક આપણે 3 ટાઈપથી સમજવાનો છે। હવે બીજી ખાસ વસ્તુ સમજવાની કે જ્યારે કોઈ પણ વસ્તુ જ્યારે બદલાવ આવે છે તો બદલાવ તો રાતોરાત તો આવતો નથી। કોઈ રેવોલ્યુશન હોય, બદલાવ હોય, કોઈ પણ પરિસ્થિતિ જ્યારે બદલાય છે તો ડાયરેક્ટ રાતોરાત આવી જતી નથી। એને આવવા માટે, ઇમ્પ્લિમેન્ટ થવા માટે, તેને લાગુ થવા માટે ચોક્કસ કારણો છે, ચોક્કસ પરિસ્થિતિ સર્જન થાય છે। એ જ પ્રકારની પરિસ્થિતિ અહીંયા લાગુ પડે છે કે 3 પરિસ્થિતિ। પહેલું છે જેને આપણે પૂર્વાર્ધ તરીકે ઓળખીએ છીએ, મહાગુજરાત આંદોલનનો પૂર્વાર્ધ એટલે કે 1947થી માંડીને 1955 સુધીનો સમયગાળો। જનરલી આપણે જોઈએ તો કે 1951થી આ મહાગુજરાત આંદોલનની રણનીતિની શરૂઆત થઈ જાય છે, કારણોની શરૂઆત થઈ જાય છે। ઓકે, પણ જે 47-51નો સમયગાળો શું કહી શકીએ, તો કહી શકીએ આપણે કે ત્યાંના જે નાના મોટા રજવાડા હતા તેને સ્ટેન્ડ સ્ટીલના કરારમાં જોઈન્ટ કરવાની શરૂઆત થાય છે। ઓકે, એ પ્રમાણે જો બીજી વાત કરીએ તો કે ચળવળ છે, ચળવળ ખાસ કયા સમય ચાલી હતી, 1956થી 60 સુધી। તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રોના મનમાં ક્વેશ્ચન થાય કે મહાગુજરાત આંદોલન વિશે ચર્ચા કરવી છે તો આપણે ડાયરેક્ટ આ ઉપર જ આવીને ચળવળ ઉપર જ બીજી બધી કેમ એક્સ્ટ્રા ઓર્ડિનરી ચર્ચા કરીએ। પણ ફ્રેન્ડ્સ, મેઇન્સને અનુલક્ષીને જ્યારે આપણે ચર્ચા કરવાની હોય તો બને એટલો મુદ્દો આપણે કવર કરવાનો ટ્રાય કરવાનો, બને એટલા મુદ્દાઓ છે, બને એટલા સેન્ટેન્સ છે, બને એટલી વિગતો છે, બને એટલી સ્ટોરીઓ છે, તમામ બાબતોને ચર્ચા કરવાનો પ્રયાસ કરવાનો। ઓકે, નેક્સ્ટ ચળવળ એ ઉપર જ્યારે કહી શકાય કે પરિણામ, એના આપણે પરિણામ નામ આપીશું, તો જે પરિણામ આવે છે તે પ્રકારની બાબતો પણ તેમાં સમાવેશ થાય છે। તો ઇન શોર્ટમાં કહેવાનો મતલબ કે જે ગુજરાત બની જાય છે પોતે 1 મે 1960ના દિવસે, તે સમયગાળો એટલે કે તેનું પરિણામ છે ગુજરાતનું। ઓકે, તો 3 પાર્ટમાં આપણે લેક્ચર આખા સમજવાના છે। આજે આપણે સમજીશું પહેલાં તો એનો પૂર્વાર્ધમાં પણ આજે આપણે એનો ઓવરવ્યૂ સમજીશું। ખાસ ફ્રેન્ડ સમજો, હું તમને આજે એનો ઓવરવ્યૂ સમજાવીશ, આખા મહાગુજરાત આંદોલનમાં શું શું આવે છે અને કઈ બાબતો આપણે નેક્સ્ટ લેક્ચરમાં સ્ટડી કરવાના છે। ટોટલ 4 લેક્ચર બનશે। આજનું જે આપણું ઓવરવ્યૂ બનશે ટોટલી મહાગુજરાત આંદોલનનું। નેક્સ્ટ લેક્ચરમાં આપણે પૂર્વાર્ધને પરફેક્ટલી સમજીશું, સ્ટોરી વાઇઝ જે પણ પ્રકારના કેરેક્ટરો આવે છે, જે પણ પ્રકારના કથનો આવે છે, જે પણ પ્રકારની બાબતો બની ચૂકી છે તે। ઓકે, નેક્સ્ટ લેક્ચરમાં આપણે જોઈશું કે ચળવળ વિશે પહેલી વાત આપણે સમજી લઈએ, ઓવરવ્યૂ છે। ઓકે, મહાગુજરાત આંદોલનની બેઝિક ફંડામેન્ટલ્સ અને કન્સેપ્ટ મેં તમને થોડું સમજાવી દીધું। ઓકે, નેક્સ્ટ પૂર્વાર્ધમાં શું આવે છે, તો મેં તમને કહ્યું કે સ્વતંત્ર ભારતમાં પરતંત્ર રજવાડા। એકચ્યુઅલી આ ક્વેશ્ચન આપણે મેઇન્સને અનુલક્ષીને હોય તો પછી આપણે નેક્સ્ટ લેક્ચરમાં સોલ્વ કરવાનું છે, પણ અહીંયા ઓવરવ્યૂ છે તો ખાસ આપણે સમજવાનું કે સ્વતંત્ર ભારતમાં પરતંત્ર રજવાડા કેમ।
ભારત જ્યારે આઝાદ થયું, એક એક્ઝામ્પલથી સમજાવીશું તમને કે 15મી ઓગસ્ટ 1947ના દિવસે ભારત આઝાદ થયું, રાઈટ? ઓકે, જ્યારે ગુજરાતનું જે જુનાગઢ છે તે ક્યારે આઝાદ થાય છે? 9 નવેમ્બર 1947ના દિવસે ભારત ક્યારે આઝાદ થયું હતું? સોરી ફ્રેન્ડ્સ, સ્મોલ ડિસ્ટર્બ. ઓકે, તો ભારત ક્યારે આઝાદ થયું હતું? 15 ઓગસ્ટ 1947ના દિવસે. એ જ પ્રમાણે જોઈએ તો જુનાગઢ જે આઝાદ થયું હતું તો આ 9 નવેમ્બર 1947ના દિવસે. તો આ બંને વચ્ચેનો એરા છે. ભારત દેશનું એક રાજ્ય હોવા છતાં પણ આટલું લેટ આઝાદ થાય છે તો આપણે કહી શકીએ કે સ્વતંત્ર ભારતમાં પરતંત્ર રજવાડા. એ જ પ્રકારે જમ્મુ કાશ્મીર અને હૈદરાબાદ, જેને હૈદરાબાદને પુત્રે ઓપરેશન પોલો દ્વારા સ્ટેન્ડ સ્ટીલના કરારમાં જોઈન્ટ કરવામાં આવે છે. જમ્મુ કાશ્મીરને વિલીનીકરણ પત્ર દ્વારા જોઈન્ટ કરવામાં આવે છે અને કદાચ એના જ કારણે આજે જે જમ્મુ કાશ્મીરનો જે વિવાદ જોવા મળી રહ્યો છે તેની સાથે આપણે થોડાક અવગત જ છીએ. ઓકે, એની સાથે બીજા ઘણા બધા રાજ્યો જોડાયેલા છે, જેમ કે વડોદરા છે, જામનગર છે, પછી ભાવનગર છે, સાથે ધાંગધ્રા છે, કચ્છ છે. આ તમામ પ્રકારના જે રજવાડાઓ સૌરાષ્ટ્રના છે એ તમામ રજવાડાઓ અહીંયા જોઈન્ટ થાય છે, જે પૂર્વાર્ધમાં તેમનું ગણતરી થશે. અને ખાસ આપણે જાણવાનું કે ગુજરાત જ્યારે સ્વતંત્ર હતું ત્યારે ટોટલી કેટલા રજવાડા હતા? 562 રજવાડા હતા. તે પૈકી જે ગુજરાતમાં હતા 366 રજવાડા, અને તે પૈકી સૌરાષ્ટ્રમાં જ ફક્ત કેટલા રજવાડા હતા? તો 222 રજવાડાઓ હતા સૌરાષ્ટ્રમાં. તો બસ આ સૌરાષ્ટ્રમાં આવેલા રજવાડાઓને જ આપણે થોડું કન્સેપ્ટ સમજવાનો છે. અને ખાસ કરીને આ ત્રણેય જે જૂનાગઢનું જે કન્સેપ્ટ છે, જૂનાગઢને અનુલક્ષીને જ મહાગુજરાત આંદોલનની ક્યાંક ને ક્યાંક શરૂઆત થઈ જાય છે. તો એને આપણે ખાસ સમજવાનો પ્રયાસ કરશું. ઓકે, તો આટલી બાબત છે તે પૂર્વાર્ધમાં તેનો સમયગાળો સમજવાની શરૂઆત થાય છે. સાથે તેમાં મુખ્ય રજવાડાઓ કયા કયા હતા, એ સમયગાળા જે પ્રકારે શ્રેણીઓ જે વહેંચવામાં આવી હતી, શ્રેણીઓને સમજીશું. આરજી હુકુમત જે ખાસ મહત્ત્વની છે. આરજી હુકુમતની સાથે જે પ્રકારે જૂનાગઢને સ્ટેન્ડ સ્ટીલના કરારમાં જોઈન્ટ કરવામાં આવે છે તે પણ બાબત મહત્ત્વની છે. ચળવળની વાત કરીએ. ઓકે, ચળવળ શરૂ થાય છે. શરૂઆત ક્યાંથી થાય છે? તો જ્યારે આ જૂનાગઢ મેક્સિમમ જે રજવાડાઓ છે પોતે કવર થઈ જાય છે ગુજરાત મતલબ ભારતના સ્ટેન્ડ સ્ટીલ કરારમાં, તો એક જરૂરિયાત પડે છે કે ભાષાવાર રાજ્યની પણ જરૂરિયાત કેમ પડે છે? તો આપણે જાણીએ છીએ કે મુંબઈ મહારાષ્ટ્ર અને ગુજરાત આમ ત્રણેય પ્રકારના રાજ્યોને એકમાં જોઈન્ટ કરવામાં આવે છે. અને ઘણા બધા એવા લાભ હોય છે, જે પ્રકારે ગ્રાન્ટો છે એ અમુક રાજ્યોને મળે છે પણ અમુક રાજ્યોને મળતી નથી. અને તેના જ કારણે જરૂરિયાતોને અનુલક્ષીને પંચવર્ષીય યોજનામાં નામ ના આવવાના કારણે, ડેમ ના લખાવાના કારણે ઘણા બધા કારણો છે. તમામ કારણોની ચર્ચા કરીશું. અને એના જ કારણે આપણી ચળવળ ઉદ્ભવે છે. અને તેના જ કારણે પછી ભાષાવાર રાજ્યોની શરૂઆત થાય છે. અને એ જ પ્રકારે ગુજરાત ભાષાવાર રાજ્યનું કયા નંબરનું જે રાજ્ય બન્યું, મહારાષ્ટ્ર જે છે કયા નંબરનું બન્યું, અને જે સૌપ્રથમ જે ભાષાવાર રાજ્ય બન્યું આંધ્રપ્રદેશ, એ કઈ પરિસ્થિતિમાં બન્યું તેની પણ આપણે ચર્ચા કરવાની છે. હવે ખાસ બને છે કે ચળવળ દરમિયાન આવેલા કથનો. આઈ થિંક તમે આનાથી અવગત હશો જ, પણ છતાં પણ આપણે એક અલગ જ દ્રષ્ટિકોણથી આ બધા કથનો સમજવાના છે કે કયા વ્યક્તિઓએ કયા સમયે કયા કથનો કયા. જનરલી શું હોય છે કે ઘણી બધી રેફરન્સ બુકમાં તમને ડાયરેક્ટલી કથનો આપી દે કે ભાઈ ઠાકોરદાસે આ કથન કહ્યું હતું, નારવણે આ કથન કહ્યું હતું, મોરારજીભાઈ દેસાઈએ આમંત્રણ ઉપવાસ સમય દરમિયાન આ કથન કહ્યું હતું, પછી કોઈ ચુનીભાઈ પટેલ હોય, બ્રહ્મભટ્ટ હોય, બ્રહ્મકુમાર ભટ્ટ હોય, અનંતકુમાર સૈલત હોય, આ તમામ વ્યક્તિઓએ પોતાના આ કથન કહ્યા, પરંતુ એને કયા સમયગાળા દરમિયાન કઈ પરિસ્થિતિમાં કયા એ જાણવું પણ ખૂબ જ અનિવાર્ય છે. તો બસ એ જ પરિસ્થિતિ અનુલક્ષીને આપણે એ કથનોની ચર્ચા કરીશું. ઓકે, નેક્સ્ટ આપણે જોઈશું કે પરિણામ. મહાગુજરાત આંદોલન બની જાય છે, ચૂંટણી યોજાય છે, ચૂંટણીમાં જે કહી શકાય કે મહાગુજરાત જનતા પરિષદ ચૂંટણી જીતી જાય છે. અને જે પરિણામ આવે છે કે કોણે કેટલો સપોર્ટ કર્યો હોય છે, વોટેવર ઘણું બધું, પછી વિરોધ દિવસ ઉજવવામાં આવે છે, કેમ ઉજવવામાં આવે છે, આ તમામ પ્રકારની ચર્ચા જે પરિણામને અનુલક્ષીને મહત્ત્વની છે. તો આ જે ઓવરવ્યૂ છે તમામ પ્રકારના ટોપિકની આપણે ચર્ચા કરવાની છે આવતા નેક્સ્ટ લેક્ચરમાં. તો મહાગુજરાત આંદોલનનો આ જે પૂર્વાર્ધ છે, ચળવળ છે અને પરિણામોની આપણે આવતા લેક્ચરમાં હવે ચર્ચા કરીશું. તો આઈ હોપ કે હવે આ નેક્સ્ટ લેક્ચરમાં આપણે આ ક્વેશ્ચનને વિગતવાર સમજવાના છીએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે લેક્ચર ફિનિશ કરીએ છીએ. મળીશું નેક્સ્ટ લેક્ચરમાં તમામ પ્રકારની પરફેક્ટલી વિગતો સાથે. થેન્ક યુ. જય હિન્દ.